परम हितकारी जय हो। સમૂહની અંદર શાસ્ત્રીજી મહારાજની વંદના કરીશું। જેનું નામ રટ્યા થકી મલિન સંગ પોષ મૂળા ગયા, જેને શરણ થયા પછી ભવતણા ફેરા વિરામી ગયા। જેનું ગાન દશો દિશે હરિજનો ગાય, ન પુરુષ દાસ તમને પાયે નમો પ્રીતથી। શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય। અક્ષર પુરુષોત્તમ મહારાજની જય। ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય। ભગતજી મહારાજની જય। શાસ્ત્રીજી મહારાજની જય। યોગીજી મહારાજની જય। પ્રમુખ સ્વામી મહારાજની જય। બીએપીએસ શતાબ્દી મહોત્સવની જય। પશ્ચિમના ચિંતક સોક્રેટિસ પોતે એવું કહેતા કે જે પ્રજાને પોતાના દેશના ભવ્ય ઇતિહાસથી અજાણ છે એ પ્રજા ક્યારેય પોતાના દેશની સાચી અને સારી સેવા નહીં કરી શકે। એ ન્યાયે જે કાર્યકર પોતાના ભવ્ય સંસ્થાના ઇતિહાસથી અજાણ છે એ ક્યારેય સાચી અને સારી નિષ્ઠાપૂર્વકની સેવા કરી શકતા નથી। એટલે સેવા કરવા માટે આપણે બધા તૈયાર તો છીએ પણ ઇતિહાસ ઘણી વખત આપણને ખ્યાલ નથી હોતા। તો આજે આપણે જે વાત કરવાના છીએ વર્તમાનની વાતો નથી કરવી, ભવિષ્યની પણ નથી કરવી, પરંતુ ભૂતકાળની વાતો કરવી છે। આજે આપણે જે જોવાના છીએ એ અત્યારે આપણે જે છીએ એ નથી જોવું, પણ જેના લીધે આપણે છીએ એ મહાપુરુષની વાતો આપણે જોવી છે। આજે એ બીએપીએસ સંસ્થા જે વટવૃક્ષ બનીને વિકસી છે એની વાતો નથી કરવી, પણ એના મૂળિયાની વાતો કરવી છે। આજે જે ગગનને આમતા મંદિરો ધજા લહેરાવી રહ્યા છે એની વાતો પણ નથી કરવી, પરંતુ પાતાળે નખાયેલા પાયાની વાતો આજે કરવી છે। કારણ કે ભૂતકાળ એ જ આપણી અંદર ખમીર, અસ્મિતા અને ગૌરવ પ્રગટાવે છે। શાસ્ત્રીજી મહારાજે જે કાર્ય કર્યું છે, જે ઉપાસના પ્રવર્તનની સેવા કરેલી છે, કોઈ સાધારણ સેવા નહોતી। નડિયાદના બહુ જ ગુજરાતના એ વખતના મોટા સાક્ષર વરતાલ ટેમ્પલ કમિટીના મેમ્બર અને મૂર્ધન્ય સાહિત્યકાર એવા દોલતરામ કૃપાશંકર પંડ્યા મધરાતે શાસ્ત્રીજી મહારાજના કાર્ય વિશે બોલેલા, એ જે કાર્ય કરવા માટે ભગવાન સ્વામિનારાયણે પુનઃ પૃથ્વી ઉપર આવવું પડે એ કાર્ય આપે કરેલું છે। અત્યારે તો કોઈને ખ્યાલ નથી, આપનો મહિમા કોઈ જાણતા નથી, પરંતુ ભવિષ્યમાં તમારા શિષ્યો તમારી સોનાની મૂર્તિઓ પધરાવશે એટલો તમારો મહિમા થશે, અને એ આપણે નજર સામે જોશું। કારણ કે સોનાના સિંહાસનમાં તો બેસી ગયા છે, દિલ્હીની અંદર સોનાના ગોલ્ડ પ્લેટિંગ સાથેની મૂર્તિ પણ બેસી ગઈ છે, અને આ બંને આંખો જોશે કે એમનું એ કાર્ય છે આપણે સાકાર થતું જોશું। સોનાની મૂર્તિ શાસ્ત્રીજી મહારાજની પ્રતિષ્ઠિત આપણને દર્શન પણ થશે। તો એ કયો સિદ્ધાંત હતો ને કયું કાર્ય હતું કે જેના માટે આવું બોલવું પડ્યું? એ સિદ્ધાંત એ હતો કે જે અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત શાસ્ત્રની અંદર દબાયેલો હતો, જે અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત અધિકારીઓના અધિકાર નીચે ધરબાયેલો હતો, જે અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત વર્ણ અને આશ્રમની ગૂંચવા ગૂંચવાયેલો હતો, જે અહમ અને મમતની તાણની અંદર તણાયેલો હતો, એ સિદ્ધાંતને શાસ્ત્રીજી મહારાજે વિરોધના વંટોળ બહિષ્કાર અને તિરસ્કારની તલવાર પર ચાલીને બહાર કાઢ્યો। કયું એ કાર્ય હતું? તો જે કાર્ય કરવાની હામ તો બધાના અંતરમાં હતી, પણ વરતાલના આચાર્ય વિહારીલાલજી મહારાજ પણ એક વખત બોલેલા કે જ્યાં સુધી વરતાલની અંદર કોઠારી ગોરધનદાસ
અને ગઢડાની અંદર કોઠારી ભીમજી છે ત્યાં સુધી હું જાણું છું કે અક્ષર પુરુષોત્તમ વાત સાચી છે પણ એની પ્રતિષ્ઠા નહીં કરી શકું. બાલમુકુંદ સ્વામી જેવા સદગુરુ અને વચન સિદ્ધ સંતને પણ આ ખ્યાલ હતો પણ છતાં પણ એ કાર્ય કરી શક્યા નહોતા અને જે કાર્ય ન થાય એના માટે વરતાલના બાહોશ કોઠારીએ ટેક લીધેલી. શાસ્ત્રીજી મહારાજને કહેલું કે શાસ્ત્રી મેં એવો સંકલ્પ કરેલો છે કે મારી હાજરીની અંદર અક્ષર પુરુષોત્તમની મૂર્તિઓ બેસવી ન પડે. એ સમયે વરતાલની અંદર કોઠારીની ઓફિસમાં કોઠારીની સામે સામાન્ય લાગતા શાસ્ત્રીજી મહારાજે અસામાન્ય શબ્દો બોલ્યા. શાસ્ત્રીજી મહારાજ કે કોઠારી મેં સંકલ્પ કરેલો કે તમારી હાજરીમાં અક્ષર પુરુષોત્તમની પ્રતિષ્ઠા કરવી તમને દર્શન કરાવવા. અને કોઠારી એકદમ ગરમ થઈને કાઢી મૂકે છે. પણ આટલું આ દિવ્ય કાર્ય હતું જે કોઈ ન કરી શકે કાર્ય શાસ્ત્રીજી મહારાજે કરેલું એ અક્ષર પુરુષોત્તમનું કાર્ય કર્યું. પણ એ સૌ પ્રથમ અક્ષર પુરુષોત્તમનો શબ્દ શાસ્ત્રીજી મહારાજના કાને ક્યારે પડ્યો તો સંવંત 1939 ફેબ્રુઆરી મહિનો હતો. સુરતની અંદર મૂર્તિ પ્રતિષ્ઠાનો પ્રસંગ હતો. પોતાના ગુરુ વિજ્ઞાનંદ સ્વામી સાથે શાસ્ત્રી યજ્ઞપુરુષ દાસ છે પોતે ત્યાં ગયેલા. ત્યારે એક સામાન્ય દરજી જ્ઞાતિના એક ભક્તરાજ કાપડ સીવતા હતા અને કાપડ સીવતા સીવતા એમના મુખમાંથી શબ્દ નીકળ્યો અક્ષર પુરુષોત્તમ. એ શબ્દની અંદર એવી પ્રચંડ તાકાત હતી કે બોલનારની આખી જિંદગીની એની અંદર આરાધના ભંડારાયેલી હતી અને એ પ્રચંડ શબ્દ સાંભળનાર શાસ્ત્રી યજ્ઞ પુરુષ દાસના હૃદયની આરપાર નીકળી ગયો. અને પછી બન્યું એવું કે હૃદયના પ્રત્યેક ધબકારે અક્ષર પુરુષોત્તમ ધબકવા લાગ્યા. શાસ્ત્રીજી મહારાજની નસે નસની અંદર અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા વહેવા લાગી. એમના રોમે રોમની અંદર આ સિદ્ધાંત વ્યાપી ગયો. પછી એમને નિર્ણય કર્યો, એમને પોતાનું કર્તવ્ય નક્કી કર્યું કે કોઈ પણ ભોગે કોઈ પણ સંજોગે આનું પ્રવર્તન થવું જ જોઈએ ભલે મારા દેહના કુચ્ચે કુચ્ચા બોલી જાય. લિખિતન યજ્ઞ પુરુષ દાસની અંદર શાસ્ત્રીજી મહારાજ પોતાના કર્તવ્યની આ ઉપાસના પ્રવર્તનની સેવા માટેની વાત કરતા કહે છે કે શ્રીજી મહારાજ અને સ્વામીનો સિદ્ધાંત બીજાને સમજાવો એ જ મારું કર્તવ્ય છે. આ ઉપાસના પ્રવર્તનની સેવાને પોતાનું કર્તવ્ય માની શાસ્ત્રીજી મહારાજે પુરુષાર્થ ચાલુ કર્યો. પણ આ પુરુષાર્થને પરિપૂર્ણ કરવા માટે આ કર્તવ્યને પૂર્ણતાને આરે લઈ જવા માટે એમના હૃદયની અંદર પ્રચંડ સંઘર્ષમાંથી પસાર થવાની તૈયારી તો હતી જ, સાથે સાથે બહિષ્કાર અને તિરસ્કારની સામે ટકી રહેવા માટે હિમાલય જેવી અડગતા પણ એમના હૃદયની અંદર હતી. અને આ સિદ્ધાંત પ્રગટાવવા માટે આ સેવા કરવા માટે એમની વાણી એમના વર્તન અને એમના કાર્યની અંદર એટલી તાકાત હતી કે વિરોધીઓ પણ મૂંગા થઈ જતા, સત્તા પણ એમના સત્ય સામે દબાઈ જતું. એમનું સત્ય હતું અક્ષર પુરુષોત્તમ નિષ્ઠાનું પ્રવર્તન અને એ માટે એમણે પ્રચંડ પુરુષાર્થ કર્યો. અને આ સત્ય એ જ એમના સંઘર્ષની આધારશિલા હતું, આ સત્ય એ જ એમના સંઘર્ષનું પરિણામ હતું. અને સત્યનો વિજય અક્ષર પુરુષોત્તમ ઉપાસનાનું પ્રવર્તન એ જ એમના સંઘર્ષનું પરિણામ હતું. આ વિરોધથી પાછા પડેવા શાસ્ત્રીજી મહારાજ નહોતા. એમની હિંમત એવી હતી કે વિરોધને સામેથી છંછેડ્યો. 1905 સાલ હતી અને ચૈત્રી પૂનમનો સમયો નજીક આવતો હતો. એ વખતે આ બગાવતને સામેથી ઉભી કરવા માટે એક સુરવીર એમના હરિભગત ગલભાઈને શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે ગલભાઈ, વરતાલની સભાની અંદર પૂનમની જાહેર સભામાં અક્ષર પુરુષોત્તમની જય બોલાવવાની હિંમત છે? અને સુરવીર અને આજ્ઞા માટે ખપી જવાની મરજીવાળા ગલભાઈએ કહ્યું કે સ્વામી, તમારી મરજી હોય તો અંતરની અંદર ઘણી હિંમત છે, મહારાજ તમને વશ છે, કોઈની તાકાત નથી મારો વાળ માકો કરી શકે, બોલો શું છે? શાસ્ત્રીજી મહારાજ કે તો બોલાવો વરતાલની સભામાં અક્ષર પુરુષોત્તમની જય. હવે આ જય બોલાવી એ કોઈ કેવું સહેલું છે, પણ ત્યારે બોલાવ્યા પછીનું પરિણામ શું આવશે એ એમને ખબર હતી. પણ છતાં સામેથી બોલાઈ, વરતાલની સભા શણગાર આરતી પૂરી થઈ, દર્શન કરીને હરિભક્તો સભા મંડપમાં જતા 10,000 હકડેટ મેદની વચ્ચે સંતો અને આચાર્ય મહારાજ આવ્યા અને સૌએ સમૂહમાં સહજાનંદ સ્વામીની જય બોલાઈ. એ જયના પડઘમ હજી તો નીચે સમે ન સમે ત્યાં તો સિંહ ગર્જના ગલભાઈએ કરી, અક્ષર પુરુષોત્તમની જય. અને હજી શું ચાલે શું ન ચાલે જયમાં 10,000 હરિભક્તો ત્યાંના 2,000 વિરોધી સંતો જોડાયા અને અક્ષર પુરુષોત્તમની જય પહેલી વાર એમના મુખમાંથી નીકળી. અને નીકળ્યા પછી ખબર પડી કે આપણાથી બહુ મોટો અપરાધ થઈ ગયો છે, આ જય બોલાઈ ગઈ છે. વિરોધીઓના પેટમાં તેલ રેડાયું, એને થયું કે હવે તો પૂરું.
આ શાસ્ત્રીના શિષ્યોની શું મજાલ છે કે આવી સભાની અંદર એમણે જય બોલાવી અને પછી આ પૂનમની સભામાં પહેલી વાર એવું બન્યું કે સભા થયા વગર પૂનમની સભા વિખરાઈ ગઈ. કોઈ કથા વાર્તાને ચાન્સ નહીં, ફક્ત એક વિરોધનો વંટોળ અને જ્યાં જુઓ ત્યાં એક જ ચર્ચા કે હવે આ સાધુનું શું કરવું, કેવી રીતે એનું કાસળ કાઢવું કે જેથી આપણો પ્રભાવ પણ કાયમ વર્તાલની અંદર ટકી રહે. અને ત્યાર પછી શરૂ થયું શાસ્ત્રીજી મહારાજ ઉપર દૈહિક આપત્તિઓનો વરસાદ. વિરોધનો વંટોળ ફૂંકાવા લાગ્યો. વિનાશનું નિશાન વર્તાલના 2000 સાધુઓ માટે બન્યા શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસ. વિદ્રોહ અને વિરોધનું કારણ બન્યું અક્ષર પુરુષોત્તમ ઉપાસનાનું પ્રવર્તન અને વેર લેવાના સાધનો. વર્તાલની અધ્યાત્મના ભૂમિ ઉપર ક્યારેય ન શોભે એવા લેવાના ચાલુ થયા. હવે તમે સાંભળજો કેટલા વિરોધ વચ્ચે અમને કામ કર્યું છે. આપણે ક્યાંય ગામડે જઈએ, પ્રવર્તન કરાવવાની વાત હોય, કોઈ બે શબ્દો કે એને ઢીલા પડી જઈએ, નિરાશ થઈ જઈએ, પણ શાસ્ત્રીજી મહારાજ મેં બે શબ્દોની વાત જ નથી, શબ્દોને તો એમને ગણ્યા જ નથી, ભીડાઓને પણ એમને ગણ્યો નથી. ની કેવી મુશ્કેલી, કેવી દૈવિક એમને કટોકટી હતી. એક વખત દર્શન કરવા માટે ગામડેથી આવ્યા પછી હરિકૃષ્ણ મહારાજને દર્શન કરી દંડવત કરતા હતા. દંડવત કરતા એટલે પગની પિંડી ધોત્યું સાઈડમાં હતું, પગની પિંડી ખુલ્લી હતી. ઘનશ્યામ જીવનદાસ અને સુકૃત જીવનદાસ બે સાધુઓ ભગવા લુગડાવાળા અંદર આવ્યા. દર્શન કરતા દંડવત કરતા ગાય જેવા એક સંતના શરીર ઉપર જેમ નારિયેલના છોતા તમે કાઢો એટલા જોરથી લોખંડના સળિયા શાસ્ત્રીજી મહારાજના પગમાં નાખ્યા અને અક્ષરભ્રમનું લો એમાંથી ઉપાસનાની નિષ્ઠાનું પ્રવર્તન કરાવવા માટે બહાર નીકળ્યું અને વર્તાલની ભૂમિમાં અને એના પગથિયા ઉપર ચૂસાઈને આજ સુધી ત્યાં પડેલું છે. છતાં પણ એક શબ્દ બોલ્યા વગર શાસ્ત્રીજી મહારાજ નીકળ્યા. સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા સભામાં ગયા, છતાં પણ આ લોકોને સંતોષ ન થયો. બે સાધુઓ ત્યાં ગયા અને લાત મારી મારીને વર્તાલના સભા મંડપમાં શાસ્ત્રીજી મહારાજને પાડી દીધા કે આ સેવા કરવાનું તું બંધ કર. પણ બંધ કરે તો શાસ્ત્રીજી મહારાજ સાના, એમને સેવા ચાલુ રાખી. એમને થયું કે આમ નહીં માને. એક વખત દર્શન કરી શાસ્ત્રીજી મહારાજ વિચરણમાંથી આવ્યા, ઉનાળાનો સમય હશે એટલે ગાતરિયું સાઈડમાં કાઢ્યું. સાઈડમાં કાઢીને પોતાના પોટલાને મૂકી અને ચોકડી હતી, ખુલ્લી ચોકડીમાં પગ ધોવા માટે જવાના છે એવો અણસાર આવ્યો એટલે વિરોધીઓને ચાન્સ મળ્યો. તરત પેલા સવારે ગરમ પાણી કર્યા, પછી એના ધગધગતા અંગારા એનું તગારું ભર્યું, લગભગ 12-13 ફૂટની અગાસી ઉપર ચડ્યા અને શાસ્ત્રીજી મહારાજ નીચા નમી પગ ધોતા હતા. એ વખતે 12 ફૂટ ઉપરથી ધગધગતા અંગારા શાસ્ત્રીજી મહારાજની પીઠ ઉપર પડ્યા અને પીઠ ઉપરથી નીચે ચામડી અને માંસના લોચા સાથે પડ્યા. છતાં એક શબ્દ પણ શાસ્ત્રીજી મહારાજ બોલ્યા નહીં અને મળેલી સેવા, જે ઉપાસના પ્રવર્તનની સેવાને એમને અટકાવી નહીં, એ સેવા આપણને મળેલી છે. સામાન્ય વિરોધ વચ્ચે કદાચ છોડી દેવાનો વિચાર આપણને આવે, આ ગુરુએ ક્યારે વિચાર પણ એમને આવો કરેલો નથી. પછી એમને થયું કે આમ નહીં માને અને ત્યાર પછી આવી તારીખ 7/11/1905 કાર્તિક સુધી એકાદશી અને એક મીટિંગ વર્તાલની સભામાં થઈ કે બારસના પારણા થશે, યજ્ઞ પુરુષદાસ જશે, આ મારવાથી આપણું ભૂંડું દેખાય છે એટલે ખીચડીમાં નાખો ઝેર અને પછી એને કોઈ દિવસ વતાવવા પડે નહીં. એટલે 12/8 પારણા કરવા માટે ગયા, ખીચડીમાં ઝેર હતું, છતાં પણ નિષ્ઠાનું જોર અને એનું અમૃત એટલું બધું જબરજસ્ત એમના હૃદયમાં હતું કે ઝેર પણ શાસ્ત્રીજી મહારાજને કંઈ કરી શક્યું નહીં. બધાના હાથ નીચા પડ્યા. ફરીથી એક સભા ભરાઈ, એક બહુ જ મોટી 2000 સાધુઓનું એક મીટિંગ ભરાઈ. મીટિંગનો મુખ્ય એજન્ડા હતો કે કોઈ પણ ભોગે આ વખતે આને પાર પાડી દેવા. અને પછી જુદા જુદા મુદ્દાઓ ચર્ચાતા ચર્ચાતા અંત આવ્યો કે પૂનમની સભા માટે રસોઈના તૈયાર થયેલા ચૂલાની અંદર પકડી ધક્કો મારી અને જીવતા ને જીવતા યજ્ઞ પુરુષદાસને સળગાવી દેવા. મીટિંગનો એજન્ડા પૂરો થયો, બધા પોતપોતાના કાર્યની અંદર આવડત પ્રાપ્ત કરવા માટે મંડી પડ્યા. અને બીજા દિવસે જ્યારે શાસ્ત્રીજી મહારાજ નાસ્તા કરવા માટે તે અંદર રસોડામાં ગયા હશે અને બધા જ સાધુઓ ભેગા થઈને એમને પકડ્યા, શાસ્ત્રીજી મહારાજને અણસાર આવી ગયો. એમને તો ભગવાન વશ હતા, અત્યંત વિચક્ષણ હતા એટલે ઝઘડવામાં ને ઝઘડવામાં કોઈનો હાથ છોડાવી એકબીજાના પગ નીચેથી નીકળી શાસ્ત્રીજી મહારાજ બારી ઠેકીને બહાર નીકળી ગયા. વિરોધીઓ કંઈ કરી શક્યા નહીં અને વધારે ભૂંડા દેખાયા. આ સિલસિલો સતત ચાલુ રહ્યો અને પછી થયું કે હવે અહીંયા રહેવાશે નહીં એટલે શાસ્ત્રીજી મહારાજે 13/11/1905 વર્તાલની અંદર શાસ્ત્રીજી મહારાજ હતા પણ એમના મનની અંદર હવે સ્પષ્ટ થયું કે
જે વર્તાલની ભૂમિ અત્યંત મહારાજથી પવિત્ર થયેલી છે, નંદ પરમહંસોના સાધુતાથી શોભે છે, એ મહિમા તો એમના અંતરમાં હતો, પણ અક્ષર પુરુષોત્તમ ઉપાસનાનું પ્રવર્તન કરવું એ આ વર્તાલમાં રહ્યા રહ્યા નહીં થાય, એટલે ફક્ત કોઈ ગુરુકુળો કરવા માટે નહીં કે કોઈ અહમ મમત્વને કારણે જુદા ન પડતા, સિદ્ધાંતના પ્રવર્તન કરવા માટે શાસ્ત્રીજી મહારાજે આ વર્તાલ સંસ્થા છોડી ત્યારે એમના શરીરની ઉંમર વટાવી ચૂકી હતી 42 વર્ષ. જ્યારે લોકો રિટાયર્ડ થવાના સપના સેવતા હોય છે એ ઉંમરે શાસ્ત્રીજી મહારાજે 42 વર્ષની ઉંમરે સામેથી કાંટાળી કેડી પસંદ કરી. એમને ખબર હતી કે વર્તાલ છોડ્યા પછી ડગલે ને પગલે કેવળ દુઃખ સભરી યાતનાઓ જ દિવસે દિવસે ભોગવવાની છે. શું ક્યાં એ ખબર નથી, ખાવું શું એ પણ ખબર નથી, છતાં આ સેવાનો મહિમા એમના અંતરમાં એટલો હતો કે બસ આ જીવન આ સેવા માટે છે, અને પોતે સેવા કરવા માટે નીકળ્યા અને યાતનાઓની વણઝાર ચાલુ થઈ. આપણને બધાને ખ્યાલ છે કે એ વખતે નાણાં નહોતા, માણા નહોતા, પાણા નહોતા, દાણા નહોતા, ફક્ત શાસ્ત્રીજી મહારાજ પાસે હતું અક્ષર પુરુષોત્તમની સેવાના પ્રવર્તન કરવા માટે કુરબાન થઈ જવાના હિમાલય જેવા ઉત્તુંગ સંકલ્પો એમની પાસે પડ્યા હતા, અને એ સંકલ્પો લઈ એમણે ચાલુ કર્યું. દૈહિક ભીડા સાથે આવું કામ કરવાનું, પૈસા જોઈએ, નાણાં તો સેજ પણ નહીં. અમદાવાદના એક હરિભગત છે, એ પોતે લખે છે, ચંપકભાઈ, એ કહે છે કે શાસ્ત્રીજી સંસ્થા પાસે કેવું હતું કે જ્યારે 12 આના સિલકની અંદર હોય, 12 આના સિલકમાં હોય ત્યારે 200 રૂપિયાનું દેવું હોય અને 1200 રૂપિયાનું કામ ચાલુ કર્યું હોય, આવો વ્યવહાર હું છેલ્લા ઘણા બધા વર્ષોથી જોઉં છું. વિચારો, જ્યાં 12 આના સિલકમાં એટલે કેટલા પૈસા થયા. અને એ વખતે ગોંડલના મહારાજાએ કહ્યું કે 10 લાખ રૂપિયાનું મંદિર 3 વર્ષમાં પૂરું કરો તો જમીન આપું. શાસ્ત્રીજી મહારાજ કે આપી દો, કરી નાખશું. અને 12 આના સિલકમાં અને આટલું દેવા વચ્ચે કામ ઉપાડ્યા, 3 વર્ષની બદલે ગોંડલના મહારાજાને હાથ પકડીને લાવ્યા, 2.5 વર્ષની અંદર પ્રતિષ્ઠા કરીને અક્ષર પુરુષોત્તમ ગોંડલમાં પધરાવી દીધા. આવી હિંમત એમના હૃદયની અંદર હતી. અને યોગીજી મહારાજે પછી કટોકટીનો સિલસિલો ચાલુ કર્યો પત્ર દ્વારા. લિખિતન યજ્ઞપુરુષદાસ જેમણે વાંચ્યું હશે એમને ખ્યાલ હશે, અને ન વાંચ્યું હોય તો એ વાંચી એક વખત વાંચી લેવાનું, પણ એટલી તૈયારી જો હોય કે વાંચ્યા પછી આંખમાંથી આંસુઓને નીચે સુધી પડવા દેવા હોય તો જ આ ગ્રંથ છે વાંચવા માટે તૈયાર થજો, કારણ કે ગમે તેવા જળ અહીંયાને પણ વલોવી નાખે એવી એક ઐતિહાસિક દાસ્તાનો અંદર ધરવાયેલી પડી છે. યોગી બાપાએ પત્રનો સિલસિલો, આખો પત્ર તો અત્યારે આપણે ટાઈમના અભાવે વાંચતા નથી, ફક્ત એના ટાઇટલ પેજ ઉપર આપણે નજર કરીએ છીએ. મુખ્ય ફ્રન્ટ પેજ ઉપર યોગીજી મહારાજ કેવા શબ્દો લખતા. યોગી બાપા કે સિલકમાં તો સ્વામી પોતે છે, અમાસના નગારા, કારણ કે અમાસે પગાર ચૂકવવાનો હોય એટલે અમાસના નગારા, વેપારી જીવ ખાય છે, એક પાઈ પણ આવતી નથી, પૈસાની તો ચટણી થઈ ગઈ છે, કટોકટીનો મામલો, સંકટ સમયનો વખત, ધર્મ સંકટ આવ્યું છે, ગંભીર મામલો છે. અંદર પછી જુદો હોય પણ વાંચ્યા પછી ઈચ્છા થાય એટલા માટે ફ્રન્ટ પેજ ઉપર ટાઇટલ પત્રનું આપે આવા બધા, કે અમાસના નગારા, કટોકટીનો મામલો, એટલે જોઈને જ ખબર પડી જાય કંઈક તો હશે જ. આવા એક નહીં સેંકડો પત્રો આની અંદર પડેલા છે, છતાં આટલી આર્થિક કટોકટી, આટલો વિરોધ, પણ એમને સેવા અટકાવી નહોતી. અને કદાચ નાણાં ન હોય તો ચાલે, પણ સેવા કરવા માટે, દેહને ટકાવી રાખવા માટે દાણા તો પેટમાં નાખવા જોઈએ, કાર્ય કરવા માટેનું અંદરથી પાવર જનરેટ કરવા કંઈક તો જવું જોઈએ ને, એ પણ નહોતું. છતાં કેવા સંજોગો હતા, ગઈકાલે પૂજ્ય પરમ પૂજ્ય ડોક્ટર સ્વામી આપણને થોડી વાતો કરેલી કે છાશ લેવાના પૈસા નહીં, તુચ્છ વસ્તુ છે છાશ તો, પણ એ છાશ લેવા માટે કોઈ ગામમાં આપે નહીં, તો છાશ લેવા માટે 11 કિલોમીટર ચાલતા ચાલતા બોટાદ જવાનું, ત્યાંથી ખાટી છાશ લઈને આવે ત્યારે ખીચડી અને સૂકા રોટલા જોડે છાશ ખાવાની. આટલી કટોકટી હતી કે મિષ્ટાનની તો વાત જ નહીં, જેમ આપણને ખ્યાલ જ છે જમ્યા પછી મિષ્ટાન બધું તૈયાર છે, છતાંય ભીડો સાંભળવામાં ભીડો પડે છે. તો એમણે તો આ કશું ખાવાનું નહોતું ને, છતાં દાખલો કરવાનો હતો, પણ ક્યારેય શાસ્ત્રીજી મહારાજ અટક્યા નથી. એક વખત શાસ્ત્રીજી મહારાજ ભીખ માગવા માટે, આપણે ભિક્ષા નહીં પણ સાદો શબ્દ, ભીખ માગવા માટે સારંગપુરથી 12-13 કિલોમીટર દૂર જમરાળા ગયા.
જમરાળા ભીખ માગીને થોડો લોટ ભેગો કર્યો હશે, સવારે સ્નાન કરવાનું 10:30 એમને થયું, એટલે પછી પોતે ખાડે જઈ સંડાસ જઈને સ્નાન કરવા માટે એક જૂના મંદિર ત્યાં છે વરતાલ તાબાનું, એ મંદિરની અંદર ચોકડીમાં, ઉઘાડી ચોકડીમાં ઠંડા પાણીએ સ્નાન કર્યું. 3-4 લોટા શરીર ઉપર પડ્યા, અડધું શરીર ભીનું, અડધું શરીર સુકાયેલું. જૂના મંદિરના ગૃહસ્થ કોઠારી હરિભગતને ખબર પડી કે બંડીઓ આપણા મંદિરમાં આવીને નાય છે એટલે મંદિર બગડશે, એટલે આવ્યો. શાસ્ત્રીજી મહારાજ નાતા હતા કે કોને પૂછીને અંદર આયા, એ કે આ તો ખાલી સ્નાન કરવું છે. ઉભા થાવ અત્યારને, અત્યારે અમારા મંદિરની અંદર તમારે પગ મૂકવાનો નહીં. અને શાસ્ત્રીજી મહારાજ અર્ધા ભીના શરીરને અર્ધા કોરા શરીરે એ મંદિરની અંદરથી એક કૂતરાની જેમ એમને કાઢી મૂક્યા. એક હરિભગતના ઘેર આપણા હતા એને ત્યાં ગયા, સ્નાન કર્યું, કપડાં બદલ્યા, ત્યારે હરિભગતે કહ્યું કે સ્વામી 11 વાગી ચૂક્યા છે, આપ અહીંયા ભોજન કરો અને ભોજન કરી આરામ કરીને 4 વાગે સારંગપુર પાછા જજો. ત્યારે શાસ્ત્રીજી મહારાજની આંખો થોડી ભીની થઈ અને શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે અહીં ન રોકાવાય. કે કેમ સ્વામી? કે ગાડું હોય તો ગાડું લાય, ચાલતા તો હું ક્યારે પહોંચીશ, પણ કેટલું બધું શું ઉતાવળ છે. ત્યારે શાસ્ત્રીજી મહારાજ જે બોલ્યા એ સાંભળજો. શાસ્ત્રીજી મહારાજ કે આ ભીખ માંગેલો લોટ લઈ હું જ્યારે સારંગપુર પહોંચીશ એ લોટમાંથી રોટલા બનશે અને છાસ અને રોટલા મારા સંતો ત્યાર પછી જમશે, જો હું અહીંયા રહીશ તો મારા સંતો ખાશે શું. અને શાસ્ત્રીજી મહારાજને ગાડું જોડી આપ્યું. ગાડું જોડીને સારંગપુર ક્યારે પહોંચ્યા હશે 12 કિલોમીટર, ક્યારે રસોઈ થઈ હશે, ક્યારે સંતો જમ્યા હશે, આ એક દિવસની વાત નથી, આ વર્ષોનો આવો જ સિલસિલો કાયમ ટકી રહેતો, છતાં ક્યારે કોઈ સંતોએ, કોઈ હરિભક્તોએ કે શાસ્ત્રીજી મહારાજે સ્વયં લેશ માત્ર કોઈ વિચાર પણ કર્યો નથી તો શું ખાતા હશે. તો અકા ખાચર આપણે હતા, અકા બાપુ સારંગપુરમાં એક વખત એમને કહેલું કે ક્યારેક તો કંઈક તીખું ખાવાની ઈચ્છા થાય કે ન થાય, તો તીખું ખાવું કેવી રીતે? ડોક્ટર સ્વામી ગઈકાલ કહ્યું કે નાગજી શેઠ હતા, તેલની શીશી આપી ગયા અને કહ્યું કે આ તેલ વાપરજો. બીજા દિવસે પોતે 15-1 દિવસ પછી પાછા આવ્યા છે, સ્વામી તેલ છે? પૂછવાનું હોય? રોજની 60-70 માણસની રસોઈ થતી હોય 500 ગ્રામ તેલ 15 દિવસ સુધી ચાલે, પણ તોય પૂછ્યું એને હિંમત કરી, સ્વામી તેલ છે? યોગી બાપા કે છે ને, અંદર પડ્યું હશે તો જોયું તો બોટલ આખી હતી. સ્વામી કોઈ બીજું આપી ગયું કે ના? તો કેમ કે બોટલ આખી છે. યોગી બાપા હસવા મળ્યા ને યોગી બાપા કે ગુરુ તેલ તો આપી ગયા પણ શાક વગર વઘાર શેનો કરવો? વઘાર કરવા માટે શાક મળતા નતા તો શું ખાતા? અકા બાપુ કેતા ક્યારેક તીખું ખાવાની ઈચ્છા થાય તો કેરોસીનના ડબ્બાને ચૂલા ઉપર મૂકી એની અંદર પાણીનો વઘાર કરી મરચું મીઠું હળદર જે મળે એ નાખ્યું, એને થોડા તાપને લીધે બળ્યો અને બળેલો અવાજ અવેજ જે હોય એની અંદર પેલા નદીના પેલા નાના નાના પથ્થર આવે છે એ પથ્થર નાખે, કારણ કે શાક નહોતું, એ પથ્થરનો વઘાર કરે, પછી વઘારેલા પથ્થરને રોટલા ઉપર લઈ રોટલાનો ટુકડો અને પથ્થરને ચાંટી ચાંટી આ સંસ્થાને ઊંચી લાવેલા છે. આપણને એમ હમણાં બપોરે જઈશું એટલે 2-3 મિષ્ટાન ને દાળ ભાત બધું તૈયાર છે, પણ શાસ્ત્રીજી મહારાજે સ્વયં, યોગીજી મહારાજે સ્વયં જે પથ્થરને આપણે ઘરમાં પણ નથી રહેવા દેતા એ પથ્થરને એમણે પોતાના મોઢામાં સ્થાન આપી પોતાના જીભથી મમળાવી મમળાવીને સંસ્થા ઊભી કરેલી છે, છતાં ક્યારેય સેવા રોકી નથી. આત્મનિવેદન એટલે શું? કે આવા કદાચ ખાવા પીવાની કોઈને, મને વિશ્વાસ છે કે અહીં બેઠેલા કોઈને નહીં હોય, છતાં પણ સેવા ન થતી હોય તો એ જ આત્મનિવેદન છે. કે મોટા પુરુષ માટે ગમે તેવા વિરોધ, ગમે તેવી તકલીફ આવે છતાં પણ એ સેવાને છોડવી નહીં, છેલ્લા શ્વાસ સુધી એ સેવાને કરવી, એનું નામ કહેવાય આત્મનિવેદન. કદાચ આ સેવા પણ થઈ, પણ ઘણી વખત સેવા કરવાની અંદર આપણને નાનપ મોટપ થતી હોય છે કે આવી નાની સેવા કે આપણે નહીં કરીએ, અને ફટફટ 5-10-15 હરિભક્તોને બોલાવીને એનું આયોજન કરવામાં આપણે બહુ કુશળ હોઈએ છીએ, પણ એ કરવાની અંદર કેડ નમાવા એના માટે આપણે બહુ હિંમત ભેગી કરવી પડતી હોય છે. પણ આ શાસ્ત્રીજી મહારાજે કેવી કેવી સેવાઓ કરેલી છે, નાનામાં નાની સેવાઓ છતાં મહિમાથી, કારણ કે અક્ષર પુરુષોત્તમની સેવા છે. શાસ્ત્રીજી મહારાજ વખતે આપણી ઘણી બધી જમીન છે ચરોતરની અંદર હતી, અને ત્યાં ખેડા જિલ્લાની અંદર શ્રીજીપુરા કરીને એક ગામ છે ત્યાં આપણી ઘણી જમીન હતી. ત્યાં એક વખત શાસ્ત્રીજી મહારાજ ગયા, સોમા ભગતે જમીન સંભાળતા હતા, અને રાત્રે અંધકારની અંદર ત્યાં ખેતરની અંદર પાણી પાતા હતા, અને પાણી પાતા પેલો પાળો કરે છે, પાણીનો ફોર્સ હતો અને કરેલો પાળો અંધકારની અંદર તૂટી ગયો, પાળામાંથી પાણી બહાર આવતું હતું, શું કરવું? સોમા ભગત વિચાર કરતા હતા અને શાસ્ત્રીજી મહારાજને ખબર પડ્યું કે અક્ષર પુરુષોત્તમની જમીનમાંથી પાણી વહી જશે તો 2-3 દાણા ઓછા ઉગશે અથવા તો દાણા નાશ પામી જશે, એટલે પાણીને અટકાવવા માટે
શાસ્ત્રીજી મહારાજે પોતાનું ભૌતિક શરીર એક ગારાની અંદર આડું પાડી દીધું. સોમા ભગતને કહ્યું કે આની ઉપર માટી નાખ અને પાણીને અટકાવ. સોમા ભગત કે સ્વામી એવું તો કેવી રીતના થાય? શાસ્ત્રી મહારાજ કે બીજો કોઈ વિચાર કરીશ નહીં, આ અક્ષર પુરુષોત્તમ માટે કરવાનું છે, તું માટી નાખ અને પાણી જે જાય છે એને અટકાવ. અને શાસ્ત્રીજી મહારાજ આડા પડી પડીને આ સંસ્થાના પાળા બાંધેલા છે, એમને લેશ માત્ર ક્યારેય કોઈ સેવા કરવાની અંદર નાનપ થઈ નથી. યોગીજી મહારાજ પોતાના અનુભવની વાત લખતા કહે છે કે એમને શાસ્ત્રીજી મહારાજના કેવા દર્શન કરેલા. સામાન્ય સેવાની અંદર પણ ઉમંગથી એમને શાસ્ત્રી મહારાજને જોયેલા છે. સારંગપુરની અંદર જ્યારે કામ થતું ત્યારે કચ્છરિયા ઓરડા હતા, એટલે પેલા ગામડાની અંદર પેલું લિપીને ઓરડા બનાવે એ ઓરડાનું કામ ચાલુ હતું ત્યારે શાસ્ત્રીજી મહારાજ યોગી બાપા લખે છે, સારંગપુરમાં કચ્છરિયા ઓરડા થતા તે સ્વામી જાતે ગાર ખૂંદતા. એટલે કે શાસ્ત્રીજી મહારાજ કુંભાર ઉપર બેઠો હોય ને સ્વામી નીચેથી એને ગારનો પિંડો આપે, લ્યો પિંડો, ઓલો કુંભાર થાપતો જાય અને સ્વામી દેતા જાય. ગારાવાળા કુંવણવાળા એમના પગ ગાર કરવી, પલાળવું, કુંવણ કરવું, કુંવણ માટીમાં ભેળવવું, તે પગથી કચરા વિના તો ભળે નહીં. સ્વામી જાતે આ બધું કરતા, આમ સેવામાં સ્વામીએ પોતાના દેહને જાળવ્યો જ નથી. આ દર્શન આંખે દેખ્યો અહેવાલ યોગીજી મહારાજ શાસ્ત્રીજી મહારાજ વિશે લખે છે કે કુંવળ કરવી એની અંદર ગારો ખૂંદવો અને બે પૈસાના માણસને પિંડો હાથમાં આપવો અને લો પિંડો અને ગારો ખીમતા જાય અને મોઢા ઉપર સેવાનો આમ આનંદ અને ચમક કંઈક જુદી હોય, આવી નાની નાની સેવા શાસ્ત્રીજી મહારાજે કરેલી છે, ક્યારે પોતે અટકેલા નથી. તો આત્મનિવેદન એટલે સત્યસભર જીવન જીવવું એ જ સત્યને અપાયેલી મોટામાં મોટી અંજલિ છે. એમને આપણે બીજું તો શું આપી શકવાના, પણ એમણે કરેલી સેવા એના માટે આપણું જીવન આપી દેવું, ગુરુના માર્ગે ચાલવું એ જ આત્મનિવેદન છે. ઘણી વખત આપણે સેવા તો કરીએ છીએ પણ સેવા કરવાની અંદર ક્યારેક ક્યાંક કોઈક સંજોગોની અંદર થોડી મોળાક આમ મૂંઝવણ થઈ જાય, અથવા તો છોડી દેવાનો વિચાર આવે, અથવા તો થોડી ઢીલાસ પડી જાય, પણ જો આ ગુરુના માર્ગે ચાલવું હોય અને સત્યને સાચી અંજલિ આપવી હોય તો છેલ્લા શ્વાસ સુધી સંસ્થા માટે ખૂબ ખૂબ સેવા કરવાની અંતરની અંદર ધગસ. અને સેવા પણ કેવી રીતના, તો કોઈ પણ પ્રકારની નાનપ કે મોટપ રાખ્યા સિવાય, શરમ કે સંકોચને આવ્યા દેવા સિવાય, કોઈ પ્રકારની ફરિયાદ નહીં, કોઈ પ્રકારના બાના નહીં, કોઈ પણ પ્રકારની વધારે પડતી અપેક્ષાઓ નહીં, ક્યારેય કોઈનો વાદ નહીં, કોઈ થાક કે કંટાળા લાવ્યા વિના, કોઈ કદરની ઈચ્છા વિના, દૈહિક અને આર્થિક ક્ષમતાથી જેટલી વધારે બની શકે એટલી વધારેમાં વધારે સેવા કરી શાસ્ત્રીજી મહારાજના ચરણોની અંદર મારે ગુરુ ભક્તિ અદા કરવી જ છે, એવું જો બળ અંતરની અંદર એવો જો વિચાર હોય તો જ આ સેવા થઈ શકે. કદાચ સેવા ન થાય તો ડોક્ટર સ્વામી ઘણી વાર કહે છે કે પીપા પાપ ન કિયા તો પુણ્ય કિયા સો બાર. કદાચ આપણાથી આવી સેવા ન થાય તો અસેવા તો ન જ થવી જોઈએ. અસેવા એટલે શું? તો આપણને એક ગામ સોંપેલું છે, આપણને બે ગામ કે ત્રણ ગામ સોંપેલા છે, અથવા તો 15 ગામનું એક ક્ષેત્ર સોંપાયેલું છે, એ સોંપાયેલી સેવાની અંદર ક્યારેક આપણાથી એવું બની જતું હોય છે કે ચાલશે, આમ નહીં કરીએ તો નહીં વાંધો આવે, એક દિવસમાં શું ફેર પડી જાય છે. એટલે આપણા ચાલશેના વલણે કરીને, અથવા તો દેહને વધારે પડતો ભીડો ન આપવાના વલણે કરીને, અથવા તો પછી આપણી આળસ અને પ્રમાદે કરીને, એક હરિભગત આપણા ગામમાંથી, આપણા મંડળમાંથી કે આપણા ક્ષેત્રમાંથી જો આપણા લીધે મોળો પડ્યો અથવા તો સત્સંગમાંથી ગયો, તો આડા પડી પડીને ખેતરની અંદર રાત્રે બાંધેલી પાળો આપણાથી ચોક્કસ તૂટી જશે. પથ્થર ચાંટી ચાંટીને ઊભી કરેલી સંસ્થા એની અંદર ચોક્કસ આપણાથી કંઈક ન કરવા જેવું થઈ જશે. એટલે ન થાય એના માટે, કદાચ વધારે ન થાય તો સોંપાયેલી સેવા છે તો વ્યવસ્થિત કરવી જ જોઈએ, જેથી આપણા લીધે કોઈ પાછો પડવો જોઈએ નહીં. અને આ સેવાની ધગસ શાસ્ત્રીજી મહારાજના અંતરની અંદર એટલી બધી હતી કે ઘણી વખત આપણે સેવા કરવા માટે જઈએ છીએ પરંતુ સેવા કરતા કરતા ઘડિયાળના કાંટાઓ જોવાતા હોય છે, ભીડાની વાતો કરવી સહેલી છે, ભીડો સહન કરવો બહુ અઘરો છે, રાત્રે 10:30 થયા પછી ફટફટ કાંડા સામે આપણી નજરો ફરતી હોય છે, પણ મધરાત સુધી ખાલી અહીં બેઠા બેઠા નહીં, ગામોના ગામો ખૂંદી નાખીને નિષ્ઠાનું પ્રવર્તન શાસ્ત્રીજી મહારાજે કરાવેલું છે. એમને ક્યારેય ઘડિયાળના કાંટા સામે જોયેલું નથી, પોતાના ખાવા પીવાની ક્યારેય દરકાર કરેલી નથી. એક વખત પારાયણનું આયોજન થયેલું હતું વડોદરાની અંદર સયાજીરાવ પરામાં, અને ત્યાં
ભક્તરાજ આશાભાઈ અને ઈશ્વરભાઈ એમના તરફથી રસોઈની સેવા હતી. સત્સંગી જીવનની પારાયણ શાસ્ત્રીજી મહારાજ કરતા હતા. 51મું પ્રકરણનું નિરૂપણ ચાલુ હતું. સુરતના ભાલચંદ્ર શેઠના 4 ભક્તિ વિશેના પ્રશ્નો એનું નિરૂપણ શાસ્ત્રીજી મહારાજ કરતા હતા. મુખમાંથી અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા અને ભક્તિની વાતો સૌના હૃદયને ભેદી અને એની અંતરની અંદર આ ખુમારી પ્રગટાવતી હતી. અને આખો જ આ એક સમયની પારાયણ પૂરી થઈ એટલે શાસ્ત્રીજી મહારાજ જે હરિભગત હતા એને કહ્યું, ઈશ્વરભાઈ અને આશાભાઈ એને કહ્યું કે આશાભાઈ હરેનો સમય થયો કે નહીં, ક્યારે હરે કરવાના છે? એ વખતે આશાભાઈ અને ઈશ્વરભાઈ છે એ બંનેની આંખમાં થોડા થોડા જળજળી આવી ગયા અને કહ્યું કે સ્વામી બપોરના 3 વાગ્યા છે, હરેનો સમય તો ક્યારનો થઈ ચૂક્યો છે. બપોરના 3-3 વાગ્યા સુધી સવારની 9 વાગ્યાથી શરૂ કરેલી પારાયણ બપોરના 3-3 વાગે ઘડિયાળને પણ શરમ આવે એટલી દ્રઢતાથી પોતે કરતા. ક્યારે ઘડિયાળ એમની સામે શાસ્ત્રી મહારાજે જોયું નથી, એમને ભૂખ નહીં લાગી હોય, પણ છતાં એમને ક્યારે એના સામે જોયા વગર આ એમણે સેવા કરેલી છે. ને ઘડિયાળની સાથે સાથે એમણે ગમે તેવી એક વ્યક્તિને સત્સંગ કરાવવા માટે પણ મધરાત કે અધરાત જોયા વગર ગયેલા છે. ઘણી વખત આપણે સંખ્યા સામે જોતા હોઈએ છીએ કે 2 જ છે નહીં જવાય, 20 છે તો ચાલો જઈએ, 200 છે તો જઈએ જ. પણ શાસ્ત્રીજી મહારાજ કે 220 કે 2 વ્યક્તિઓ સામે જોયું નથી, એક વ્યક્તિના અંતરમાં નિષ્ઠા ગઈ તો એક મૂળ એમાંથી વટવૃક્ષ ચોક્કસ બનશે એવા એક વિચાર અને ભવિષ્યનું જોઈ શાસ્ત્રીજી મહારાજ એટલો દાખલો કરતા. અને એક એક વ્યક્તિ માટે આ જે સત્સંગ કરાવવાની ધગસ છે એ ધગસ કેવી હતી તો 1946ના સપ્ટેમ્બર મહિનાની અંદર ઝાલાવાડમાં વિચરણ ચાલુ હતું. એ વિચરણ પૂરું કરી અને એક મૂળી ગામની અંદર એક હરિભગત હતા. એ હરિભગતની ઈચ્છા એટલે એમને સત્સંગ કરાવવા માટે શાસ્ત્રીજી મહારાજ, નિર્ગુણ સ્વામી અને સાથે સાથે યોગીજી મહારાજ આ ત્રણેય મહાપુરુષો ત્યાં જવા માટે નીકળ્યા. મૂળીના રેલવે સ્ટેશને પહોંચ્યા. વરસાદનો સમય, રાત્રિની અંદર આકાશની અંદર અંધકાર જામી ચૂકેલો હતો અને કોઈ વસ્તુ મળે નહીં. પછી માંડ માંડ એક એકાવાળો એટલે કે ઘોડાગાડીવાળો મળ્યો. એ ઘોડાગાડીવાળો ત્યાં આવ્યો અને મંદિરની આગળ જોયું તો નદી હતી, ભોગાવો નદી, બંને કાંઠે પૂરપાટ વહેતી હતી. એટલે ઘોડાવાળાએ કહ્યું કે આમાંથી હું નહીં જઈ શકું, એટલે ત્યાં જ ઉતારી દીધા. એટલે પોતપોતાનો સામાન લઈ શાસ્ત્રીજી મહારાજ અને નિર્ગુણ સ્વામી અને યોગીજી મહારાજ પોતે જવા માટે નીકળે છે. એનો આંખે દેખ્યો અહેવાલ એના સાક્ષી એવા નિર્ગુણ સ્વામી છે. એ પોતે પત્રની અંદર મુંબઈ હર્ષદ કાકાને જણાવે છે. નિર્ગુણ સ્વામી કહે છે કે કેવી પરિસ્થિતિ હતી ત્યારે. શ્રીજી સ્વામી તારીખ 2/10/46 એટલે કે શાસ્ત્રીજી મહારાજની ઉંમર 82 યર્સ એટલે 82 વર્ષની ઉંમર છે. 82 વર્ષની ઉંમરે ધગસ હવે સાંભળજો. તારીખ 2/10/1946 અચારડાના નારાયણધારાનો સમયો કરી મુજીદડ રાત રહી પડવાને દાણે લીમડી આવ્યા. ત્યાંથી વઢવાણ પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ ભેગા થયા તે 5મે મૂળી આવેલા. તો નદીમાં પાણી પણ સાધારણ આવેલું, એકો ઉતરે નહીં. આ તરફ નદી કાંઠે જ ઉતર્યા, મજૂર પણ મળ્યો નહીં. મૂળી જેને ઘેર ઉતરવાનું તે રૂપસંગ દરબારના ઘરની પણ ખબર નહીં. મને પગે ખાલી ચલાય નહીં ને પોટલું ગોદડી અને કાગળોનું પોટલું ઊંચકવું પડ્યું. પ્રેમશંકરને માથે પણ પોટલું, ખભે બંડલ અને એક હાથમાં સ્વામીશ્રીના જોડા તથા એક હાથે સ્વામીને ઝાલ્યા. પૂજ્ય યોગીજી મહારાજ એમના હાથમાં ઠાકોરજીની પોટલી અને બીજો હાથ પૂજ્ય શાસ્ત્રીજી મહારાજનો પકડેલ ને પૂજ્ય સ્વામીશ્રી 10 ડગલા એટલે કે શાસ્ત્રીજી મહારાજ 10 ડગલા પણ ચાલી શકે નહીં ને ભોગાવવાનો પટ મોટો. પાણી, અજાણી ધરતી તેમાં ચાલ્યા. આગળ હું ચાલ્યો, વચમાં ગબડી પડ્યો. તે મારી ભીની ગોદડી હતી, તે પૂજ્ય સ્વામીજીએ પોતે લીધી. એ વખતનો શું દેખાવ, મનુષ્ય લીલા કોઈને કળ્યામાં આવે જ નહીં. અને પછી આગળ લખે છે કે એવા ખરાબ રસ્તામાં પડતા આખડતા ને સ્વામીને અશક્તિ છે, છતાં એક શબ્દ પણ બોલ્યા નથી. શું સાધુતા ને શું વૈરાગ્ય, ટાણે ખબર પડે હે પ્રભુ આવા પુરુષનો આપણને યોગ થયો છે. 82 વર્ષે આવા રસ્તાની અંદર શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજ ચાલ્યા. જ્યાં રાત્રે 8 વાગે પહોંચવાનું હતું ત્યાં રાત્રે 11 વાગે પાણી ખૂંદતા ઠંડીની અંદર માંડમાંડ કરતા પહોંચ્યા, છતાં એક વ્યક્તિને રાત્રે જઈને સત્સંગ કરાવવાની ધગસ એમના અંતરની અંદર પડેલી હતી. એમનો આવો ઉત્સાહ જોઈને નિર્ગુણ સ્વામી એક પત્રની અંદર પોતે લખે છે કે સ્વામીને જેવો બીજાને સત્સંગ કરાવવાનો આગ્રહ છે તથા સર્વોપરી નિષ્ઠા સમજવાનો ઈશક છે તેવો બીજા કોઈ આ ભૂમંડળમાં અત્યાર સુધીમાં મારે જોવામાં આવ્યો નથી.
નિર્ગુણ સ્વામી સાથે હતા કે ભૂમંડળની અંદર આવો આગ્રહ ક્યારે કોઈને મેં જોયેલો નથી. તો આ પુરુષ આ ગુરુ આપણને મળેલા છે કે એક એક વ્યક્તિ માટે ક્યારે ઘડિયાળ નથી જોઈ, ક્યારે રાતના અંધારા નથી જોયા, ક્યારે સમય કસમય જોયા વગર સતત નીકળેલા છે. તો કોઈ અંધારાના બાને કે અજાણ્યા રસ્તાના બાંધે કે ઠંડીના કે વરસાદના બાને કદાચ જો આપણે ન જઈ શકતા હોય તો એટલી ગુરુ નિષ્ઠાની અંદર આપણી ખામી કહેવાય. કદાચ આ સહન થાય પણ પોતાના શરીર ઉપર જ્યારે રોગની આફત તો તૂટી પડે છે ત્યારે તો ભલભલા માણસો હલી જાય. શરીર અત્યંત કથળતું હોય છતાં પણ શાસ્ત્રીજી મહારાજ એની અંદર પણ પોતે સતત જજુમતા રહ્યા છે, ઉપાસના પ્રવર્તનની સેવા કરતા રહ્યા છે. એમણે પોતે પોતાના શરીરનો ચિતાર છે મુંબઈ લખીને મોકલ્યો છે. તારીખ 2/7/1946 એટલે કે 82 વર્ષની ઉંમર શાસ્ત્રીજી મહારાજ લખે છે, હું ઘણો છે દિલગીર છું કારણ કે હજુ એક પગે તો 12 આની વા છે, પગ મુકાતો નથી, જાજરુ તથા લઘુને ખાડે ફણાભેર બેસાતું નથી, ખુરશી પ્રથમથી કરી રાખી છે તેથી કામ લઈએ છીએ, છતાં મંગળવારે મેલમાં નીકળી શાંતિ હશે તો અમદાવાદ ઉતરીશું. આવી તકલીફ છે છતાં પણ જવાની નિષ્ઠા પ્રવર્તવા માટેની એમની તૈયારી તો છે જ. અને અમદાવાદના ચંપકભાઈ બેંકર છે, શાસ્ત્રી મહારાજની આવી દશા જોઈ અને એક પત્રની અંદર પોતે લખે છે, તારીખ 16/12/1946 શાસ્ત્રીજી મહારાજની ઉંમર 82 વર્ષની છે. શાસ્ત્રીજી મહારાજ અત્રે વિરાજમાન છે, વા ગ્રહણ કર્યો છે, બંને પગે તથા જમણા પગે કિંચિત છે, ખાટલામાં બેઠા થાય છે તે પણ પરાણે જોરે કરીને, તાવ તથા ઉધરસ આજે ઓછા છે અને મોં ઉપર સુસ્તી છે. આ બધું લખી અને છેલ્લે પોતે પોતાની વાત કરતા લખે છે કે આવું દુઃખ જોઈને એ સ્વતંત્ર છે, નરનાટ્યની પેઠે લીલા કરે છે તે સમજવા છતાં, આવી સમજણ છે છતાં શરીરની તકલીફ આવી છે એટલે હરિભગત ચંપકભાઈ લખે છે કે આવું સમજવા છતાં મારું કાળજું વલોવાઈ જાય છે, રડી પડાય છે, રાતના અજંપો રહે છે, ગાંડાની પેઠે ભમી જવાય છે. વિચાર કરો એક હરિભગત શાસ્ત્રીજી મહારાજની કેવી કથળથી તબિયત હશે કે એને રડી પડાય છે ને ગાંડાની પેઠે ભમી જવાય છે. આવી પોતાની શારીરિક તકલીફ વચ્ચે પણ સત્સંગ કરાવવાની ધગસ એમની ક્યારે મોળી પડેલી નથી. અને ક્યાં સુધી તો એક વખત શાસ્ત્રીજી મહારાજ સારંગપુરમાં હતા અને સારંગપુરમાંથી પછી ખાનદેશની અંદર વિચરણ કરવા માટે જવાનું હતું અને પોતે વિચરણ કરવા માટે નીકળવાના હતા અને નિકળતા નીકળતા શું થયું એ નિર્ગુણ સ્વામીને પોતે પત્રની અંદર લખે છે કે શ્રીજી સ્વામી ભ્યો નમઃ, તારીખ 11/12/1946 એટલે આ ઉંમર પણ 82 વર્ષની છે. વિશેષ અમો ખાનદેશ તરફ આવવા સારું 5 જણ અત્યારે તૈયાર થઈને અમદાવાદ થઈને શુક્રવારે અટલાદરા જઈશું, પરંતુ સ્વામી મહારાજની મરજી શું છે તે કળાતું નથી. આજ રાત્રે જમણા પગે આખા પગમાં વા આવી ગયો છે, છતાં વિચાર ન બદલતા નીકળ્યા, પરંતુ દમણીયામાંથી ઉતરતા બિલકુલ ચલાયું નહીં. બીજા પગે પણ દર્દથી પીડા થતી હતી તે ઉંચકીને માસ્તરને ઘરે લાવ્યા છે, હવે ગાડીમાં ઉંચકીને બેસાડશે, અમદાવાદ તથા અટલાદરા જઈશું, પણ ત્યાં ગયા પછી પગ નહીં મટે અને વધારે થશે તો નહીં અવાય, પણ ઘણું કરીને સેજ મટશે અને પગે ચલાશે તો જરૂર આવીશ, માટે અકસ્માત થઈ નહીં અવાય તો રાજી રહેશો. આટલી તકલીફ છે નીકળ્યા છતાં શાસ્ત્રીજી મહારાજ લખે છે કે વિચાર ન બદલતા નીકળ્યા, સેજ સારું થશે તો જરૂર આવીશું. આ શબ્દોની અંદર અક્ષર પુરુષોત્તમ માટે કુરબાન થઈ જવાની શાસ્ત્રીજી મહારાજની કેટલી બધી તૈયારી છે. આ શબ્દની અંદર અક્ષર પુરુષોત્તમ માટે ફણા થઈ જવાની, ન્યોછાવર થઈ જવાની, સમર્પિત થઈ જવાની અને હોમાઈ જવાનો કેટલો બધો તલસાટ છે એ કોઈ પણ ભોગે મારે આ સેવા કરવી જ છે. અને શાસ્ત્રી મહારાજ તો કહેતા કે હજુ મને હિંમત છે તે ગામડામાં કથા વાર્તા કરી બંતી સ્વામીની સ્વામી શ્રીજીની ઉપાસનાની પુષ્ટિ કરું, મંદિરની પુષ્ટિ કરું અને સત્સંગ વધારું. આટલી મોટી ઉંમરે અંતરની અંદર એમની ઈચ્છા તો કેવી છે અને આ બધું એમનું જે પ્રેરક બળ અને ચાલક બળ હતું એના પાછળનો એમનો કયો વિચાર હતો, સેનાથી આ પોતે ચાલતા. તો એક વખત નડિયાદની અંદર હતા અને ત્યારે નાના સાહેબે કહ્યું કે સ્વામી ઉંમર મોટી છે, શરીરમાં તકલીફ છે, તો હવે આ બધું બંધ કરો. ત્યારે શાસ્ત્રીજી મહારાજ શું બોલ્યા, આ આપણે દરેકે આપણા હૃદયની અંદર ધરબી દેવાનું છે. શાસ્ત્રીજી મહારાજ કે નાના સાહેબ, આ ઉપાસનાના પ્રવર્તન માટે જ મારો જન્મ થયો છે. આટલી મોટી ઉંમરે રાત્રે શાસ્ત્રી મહારાજ કે આ ઉપાસનાના પ્રવર્તન માટે જ મારો જન્મ થયો છે, એમ આપણો મારો અને તમારો દરેકનો જન્મ છે બીએપીએસ સંસ્થા માટે અને પ્રમુખ સ્વામી માટે જ થયો છે, બીજા કોઈના માટે થયો નથી. આ વખતનો જન્મ ફક્ત એમને રાજી કરવા માટે, આ મળેલી સેવાને કરવા માટે થયો છે.
85 વર્ષની શાસ્ત્રીજી મહારાજની ઉંમર હતી, શરીરમાં હાર્ટ એટેક આવી ગયેલો હતો. આરામ કરવા માટે મુંબઈ નંદાજીના બંગલાની અંદર હતા. ડોક્ટરોએ ના પાડેલી કે હવે તમારે વધારે બોલવું નહીં, છતાં કોઈ મમુક્ષુ આવ્યો તો ડોક્ટરની પરવા કર્યા વગર એને વાતો કરવાનું ચાલુ કરતા, એક દિવસ નંદાજીના ઘેર રાત્રે 11 વાગે નંદાજી આવ્યા પોતે. એને વાતો કરવાની શાસ્ત્રીજી મહારાજે ચાલુ કરી, અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા પ્રવર્તવાનું ચાલુ કર્યું. એના હૃદયની અંદર એ વાતો નાખી અને વાતો જ્યારે અટકી ત્યારે ઘડિયાળની અંદર રાતનો 1 વાગ્યાનો સમય બતાવતો હતો. અને એ વખતે અમદાવાદના બબુભાઈ કોઠારીએ કહ્યું કે સ્વામી, તમને તો ડોક્ટરોએ વધારે પડતી વાતો કરવાની ના પાડી છે, છતાંય કેમ વાતો કરો છો? ત્યારે શાસ્ત્રીજી મહારાજ શું બોલ્યા? આ પણ આપણા હૃદયની અંદર શિલાલેખની જેમ લખાઈ જવું જોઈએ. શાસ્ત્રીજી મહારાજ કે બબુભાઈ, મહારાજ સ્વામીની સેવા કરતા કરતા દેહ પડે તો દેહ લેખે લાગે. આ સ્પિરિટથી પોતે મણતા એટલે ક્યારે અટકતા નહીં કે કદાચ સેવા કરતા કરતા દેહ પડી જાય તો દેહ લેખે લાગ્યો ગણાય. એમ આ જીવન મંત્રને પણ આપણા હૃદયની અંદર પ્રત્યેક ધબકારે ધબકવા દેવો જોઈએ. લોહીના કણે કણની અંદર આ દેહે કરતા કદાચ પડે તો દેહ લેખે લાગ્યો કહેવાય. મારો જન્મ સેવા માટે થયેલો છે, એ મંત્ર આપણા હૃદયની અંદર જેટલો દ્રઢ થશે એટલી જ સેવાની અંદર ક્યારે આપણી રૂકાવટ આવશે નહીં. અને આ છે એ શરૂઆત, અંતની શરૂઆત છે. ફક્ત અંત અહીં થવાનો નથી, કારણ કે અંત ત્યાં થવાનો છે. યોગીજી મહારાજે કહેલું કે આવતા 500 વર્ષની અંદર ઘેર ઘેર અક્ષર પુરુષોત્તમનું ભજન થશે, એનો અંત છે. અને એની શરૂઆત અત્યારે આપણે કરી રહ્યા છીએ એટલે અંતની શરૂઆત છે. એ શરૂઆતની સેવા આપણને મળેલી છે, તો શરૂઆતની સેવામાં જો આપણે કાચા પડ્યા તો આખી જ ઇમારત કાચી ઊભી થતી હોય છે. તો ભવિષ્યની આપણી પેઢીઓના સર્જન માટે, એમને દિશા દર્શન કરવા માટે પણ મહાપુરુષને નજર સમક્ષ રાખી આપણે સેવા કરી, અને આ જન્મ છે એમના માટે જ છે એવું દ્રઢ જીવની અંદર કરી એમના માટે હોમાઈ જઈએ, ખપી જઈએ, અને તમન્ના આ એક જ આપણા અંતરની અંદર રહે અને એ પ્રકારનું જીવન અને સેવા કાર્ય આપણું બની રહે, એ જ એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. સમર્થ થકા ઝરણા કરવા એ ગુણાતીત સત્પુરુષોની આગવી રીત છે. ચરણ તમારા એવા કીધા કડકડ બોલે કાંટા, દુષ્ટજનો